hope you all are doing well. See, previously આપણે તમારું ફાઇનાન્શિયલ મેનેજમેન્ટનો યુનિટ નંબર 4 કોસ્ટ ઓફ કેપિટલ એમાં આપણે બેઝિકલી ડિસ્કસ કરતા હતા અબાઉટ ધી ઇન્ટ્રોડક્ટરી પાર્ટ એઝ વેલ એઝ મીનિંગ. બરાબર, બંને વસ્તુ આપણે જોઈ લીધી કે હાઉ એકચ્યુઅલી કોસ્ટ ઓફ કેપિટલ વર્ક્સ આઉટ અને કંપની એની સામે કેટલું રિટર્ન એક્સપેક્ટ કરે છે, કંપની કરતા પણ શેર હોલ્ડર્સ કેટલી એક્સપેક્ટેશન રાખે છે તમારી કંપની પાસેથી, that how you are going to give them return. આજે તમે કે હું કોઈ કંપનીની અંદર ઇન્વેસ્ટ કરીએ છીએ તો એનો પર્પસ શું હોય છે, તો કે એ કંપની પાસેથી કંઈક ને કંઈક રિટર્ન મેળવવાનો આપણો પર્પસ હોય છે. યસ ઓર નો? યસ, ફાઇન. અને એના ઉપર આપણું ફોકસ એટલા માટે હોય છે કે ભાઈ કંપની આપણને કંપની કંઈક સારું પરફોર્મ કરશે અને આપણને કંઈક સારું રિટર્ન અપાવશે. ઇટ મીન્સ કે ઇન્વેસ્ટેડ અમાઉન્ટ પર કંઈક અર્ન કરવાનો આપણો પર્પસ હોય છે. ફાઇન, એઝ એન ઇન્વેસ્ટર. ફાઇન. સો એ પર્સપેક્ટિવથી જે છે એ તમને આપેલું હતું. હવે જોઈએ શું કહેવા માંગે છે લોકો. ફર્સ્ટ તમને સી કોસ્ટ દરેક વસ્તુ માટે લાગે છે. બરાબર, જેમ કે આપણે કોઈ પણ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ થ્રુ ફાઇનાન્સ રેઝ કરેલું હોય એના માટે આપણને દરેક જગ્યાએ કોસ્ટ લાગેલી છે. પછી એ ડેટ ઇન્સ્ટ્રુમેન્ટ છે કે ઇક્વિટી છે કે પ્રેફરન્સ છે, ફાઇન, એના માટે આપણે સ્પેસિફિક કોસ્ટનો કન્સેપ્ટ પણ ભણી ગયા. હવે તમને બે પ્રકારની અહીંયા કોસ્ટ આપેલી છે, એક્સપ્લિસિટ કોસ્ટ અને ઇમ્પ્લિસિટ કોસ્ટ. ઇમ્પ્લિસિટ એટલે કે જે ઓલરેડી અંદર સમાયેલી જ છે. એક્સપ્લિસિટ એટલે કે જે તમને દેખાય છે, બરાબર, જે ખરેખર તમને લાગે છે એઝ અ પાર્ટ ઓફ સમ એક્સપેન્સીસ ઓર સમ કોસ્ટ. ફાઇન. Let us first take a look to explicit cost and then we will move to implicit cost. Fine. First તમને કીધું છે cost of a source of fund can either be explicit or implicit. બરાબર, કોઈ પણ વસ્તુ જે છે એ પછી ડેટ ઇન્સ્ટ્રુમેન્ટ છે, લોન લીધેલી છે કે પછી ડિબેન્ચર્સ છે કે પ્રેફરન્સ કે ઇક્વિટી, દરેકની અંદર કંઈક ને કંઈક કોસ્ટ લાગતી હોય છે. એ કોસ્ટ એક્સપ્લિસિટ પણ હોઈ શકે ને ઇમ્પ્લિસિટ પણ હોઈ શકે. બરાબર, પણ સમજવાનું પહેલા એ છે કે એક્સપ્લિસિટ કોસ્ટ લાગે છે કેવી રીતે. ઇમ્પ્લિસિટ તો ખબર પડી ગઈ કે અંદર જ ક્યાંક સમાયેલી હશે, જે આપણે કાઉન્ટ કરવાની છે after taking decision. Fine, but before it we have to make out for explicit cost. બરાબર, અમુક કેલ્ક્યુલેશન આપણે કરવા પડે કે જેના ઉપરથી આપણને ખબર પડે કે એક્સપ્લિસિટ કોસ્ટ લાગે છે કેટલી. ફાઇન. એક્સપ્લિસિટ કોસ્ટ ઓફ કેપિટલ of a source of fund is the discount rate at which present value of cash inflows and present value of cash outflows become equal. આગળ આપણે એક વસ્તુ એવી ભણેલા હતા કે જો તમારે ઇનફ્લો અને આઉટફ્લોને મેઝર કરવું હોય તો કાં તો એ બંને પ્રેઝન્ટ વેલ્યુમાં હોવા જોઈએ ઓર એલ્સ બંને ફ્યુચર વેલ્યુની અંદર હોવા જોઈએ. આવું તમે જોયેલું હતું તો કે આવું માર્ક કરેલું છે તો કે હા. હવે એ પર્સપેક્ટિવને તમે જો એક બીજા પોઈન્ટ ઓફ વ્યૂથી જુઓ, બરાબર, તો અહીંયા તમને એવું કીધું છે કે તમારી એક્સપ્લિસિટ કોસ્ટ જે છે એ તમારો ડિસ્કાઉન્ટિંગ રેટ છે. જે રીતે તમે કેશ ઇનફ્લો અને આઉટફ્લો જે છે એને ફ્યુચર વેલ્યુમાંથી પ્રેઝન્ટ વેલ્યુ ડિસ્કાઉન્ટ કરો છો, એ ડિસ્કાઉન્ટ વેલ્યુ જે છે, ડિસ્કાઉન્ટ રેટ જે છે, દેટ ઇઝ નોન એઝ એક્સપ્લિસિટ કોસ્ટ. બીજી એક વસ્તુ તમને સમજાવું કે આપણે પ્રીવિયસલી એક એક્ઝામ્પલ ડિસ્કસ કરેલું હતું કે ફ્યુચરની અંદર તમને 8% વ્યાજે જે છે 108 રૂપિયા મળે છે 100 રૂપિયા, બરાબર, તો એને તમે જો ફ્યુચર વેલ્યુમાંથી પ્રેઝન્ટ વેલ્યુની અંદર કન્વર્ટ કરો છો તો ઇટ વિલ બીકમ 93 રૂપીસ સમથિંગ. તો આ તમને 7 રૂપિયા લાગ્યા છે ને, ઇટ ઇઝ અ cost of investment or we can say that cost of capital. બરાબર, એટલે કે એ 100 રૂપિયા એક વર્ષ સુધી જે કાંઈ પણ વ્યક્તિ વાપરશે અને તમે નહીં વાપરો એની કોસ્ટ છે સિમ્પલી.
ફાઇન. સો યસ, એ એક પર્સપેક્ટિવ છે કે જે તમને આની અંદર આપેલો છે કે દેટ્સ હાઉ થિંગ્સ વર્ક આઉટ. બરાબર, આ એવી વસ્તુ છે કે જેના માટે હકીકતે કામ થશે. ફાઇન. અને એક વસ્તુ તમે સમજી લો કે ₹7 તમને જે કોસ્ટ લાગી એ હકીકતે સામેવાળી વ્યક્તિ છે તમારા પૈસાનો યુઝ કરશે એના માટેની તમને કોસ્ટ લાગે છે. દેટ્સ ડિસ્કાઉન્ટિંગ રેટ કે જે તમારા ફ્યુચર ઇનફ્લો જે છે એ પ્રેઝન્ટમાં કેવી રીતે આઉટફ્લોની અંદર જાય છે એને ઇક્વલ કરી નાખશે. એટલે કે હવે ઇનફ્લો પણ પ્રેઝન્ટ વેલ્યુની અંદર જ છે અને આઉટફ્લો પણ પ્રેઝન્ટ વેલ્યુની અંદર જ છે. ફાઇન. આગળ તમને કહે છે કે હિયર વી નીડ ટુ કન્સિડર ઇન્ક્રીમેન્ટલ કેશ ઇનફ્લોઝ એન્ડ આઉટફ્લોઝ. હવે પહેલા તો તમને પ્રશ્ન થાય ઇન્ક્રીમેન્ટલ કેશ ઇનફ્લો અને આઉટફ્લો એટલે વળી શું આવશે? એ વસ્તુ પણ પિક્ચરમાં આવશે કે ઇન્ક્રીમેન્ટલ ઇનફ્લો અને ઇન્ક્રીમેન્ટલ આઉટફ્લો થાય કેવી રીતે. ફાઇન. આગળ જુઓ. When a firm raises fund from any source, initially there will be cash inflow followed by a series of cash outflows. While collecting the fund from any source, there is an inflow of cash in the fund. બરાબર, સિમ્પલી જે છે એ લોકો શું કહે છે તો કે જ્યારે કોઈ પણ ફર્મ કોઈ બી ફંડ જે છે એમાંથી રેઝ કરે, કોઈ પણ સોર્સમાંથી ફંડ રેઝ કરે છે. આ કેસની અંદર જ્યારે તમે ફંડ રેઝ કરો ને ત્યારે હકીકતે જે કાંઈ બી એવું કહી શકાય કે કંપની છે એની અંદર પૈસા આવે છે. આજે તમે શેર્સ ઇસ્યુ કર્યા છે માર્કેટની અંદર, ઇક્વિટી શેર્સ, તો પૈસા આવશે ને. દરેક રિટેલ ઇન્વેસ્ટર્સ આઈપીઓ ભરશે. બરાબર. ક્યુઆઈબી જે છે એ અલગ રીતે ઇન્વેસ્ટ કરશે. એચએનઆઈસ જે છે અલગ રીતે ઇન્વેસ્ટ કરશે, એટલે કે હાઈ નેટવર્થ ઇન્વેસ્ટર્સ લોકો. તો આ બધા તમારી કંપનીની અંદર ઇન્વેસ્ટ કરે તો પૈસા આવે કે પૈસા જાય? ઓફકોર્સ મની ઇઝ ઇન અ સ્ટેટ ઓફ ઇનફ્લો. ફાઇન. પૈસા ઇનફ્લોના સ્ટેટમાં છે અને એ રીતે જ પૈસા આવશે. આગળ જોઈએ શું કહે છે. In future, the firm needs to periodically pay interest or dividend and return principal amount on the completion of fixed time period whenever applicable. પણ ઇનિશિયલી ભલે તમને ઇન્ફ્લો આવ્યો છે પણ આફ્ટર સર્ટેન ટાઈમ પીરિયડ તમારે પીરિયોડિકલી ઇન્ટરેસ્ટ પે કરવું પડે અથવા તો ડિવિડન્ડ દેવું પડે. અને ઇન્ટરેસ્ટ ને ડિવિડન્ડ કરતાં એક મોટી વસ્તુ એ છે કે ઘણી વખત તમારે પ્રિન્સિપલ અમાઉન્ટ રિટર્ન કરવી પડે, જે ડિબેન્ચરના કેસમાં બનતું હોય છે, જે રિડીમેબલ પ્રેફરન્સ શેરના કેસમાં બને છે. તો તમે નક્કી કર્યું છે એ ટાઈમ પીરિયડ પછી તમારે જે છે એ પૈસા પાછા દઈ દેવા પડે ને. તો એ કેસમાં કંપનીમાંથી આઉટફ્લો પણ થાય છે. ખાલી ઇનફ્લો જ થાય અને પૈસા કન્ટિન્યુઅસલી આવી જ રાખીએ, ધીસ ઇઝ ધી રોંગ બિલીફ. ફાઇન. સો એ એક પર્સપેક્ટિવ છે કે જે તમને આની અંદર આપેલું છે. ફાઇન. આગળ જોઈએ શું કહે છે. For example, if firm raises 1 lakh rupees by issuing 12% redeemable preference shares for 10 years, એટલે કે આનો સીધો સાદો મતલબ એવો થાય છે કે 1 લાખ રૂપિયાના એ લોકોએ પ્રેફરન્સ શેર જે છે એ બહાર પાડ્યા. કેટલા? 12% ડિવિડન્ડ. અને એ કેવા છે તો કે રિડીમેબલ, એટલે કે 10 વર્ષની મેચ્યોરિટી આપેલી છે તમને. રિડીમેબલ પ્રેફરન્સ શેર્સ ફોર 10 years. બરાબર. 10 વર્ષ જે છે એની મેચ્યોરિટી જે છે એના તમને 12% રિડીમેબલ પ્રેફરન્સ શેર્સ આપેલા છે. બરાબર. કેટલા? તો 1 લાખ રૂપિયા. There will be cash inflow of 1 lakh followed by yearly cash outflow of 12,000 and one-time outflow of rupees 1 lakh at the end of 10 years. હવે આ શું છે ને એ ખાસ સમજો
ઇનિશિયલ કેશ ઇનફ્લો કેટલો છે તો કે 1 લાખ રૂપિયા. ઓફકોર્સ તમે 1 લાખ રૂપિયાના પ્રેફરન્સ શેર્સ માર્કેટની અંદર ઇસ્યુ કર્યા છે તો લોકો એ પ્રેફરન્સ શેરની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરશે તો તમને લાખ રૂપિયા મળશે. પછી યરલી કેશ આઉટફ્લો છે 12,000 રૂપિયા. અહીંયા 12,000 રૂપિયા શેના છે તો કે આ 12% ડિવિડન્ડના, બરાબર. અને આ 12% ડિવિડન્ડના જે કાંઈ પણ પૈસા તમને આવ્યા, જે કાંઈ પણ પૈસા તમે માર્કેટની અંદર નાખો છો, બરાબર, ઇટ ઇઝ બેઝિકલી આઉટફ્લો, કારણ કે તમે એ લોકોને ડિવિડન્ડ પે કરશો, બરાબર. તો પૈસા જાય છે તમારી કંપનીમાંથી સિમ્પલ, ફાઇન. એન્ડ વન ટાઈમ કેશ આઉટફ્લો ઓફ ₹1 lakh એટ ધ એન્ડ ઓફ 10 years, એટલે કે 10 વર્ષની મેચ્યોરિટીના જે છે એ આપેલા છે. હા, તો 10 વર્ષ પછી વન ટાઈમ આઉટફ્લો થશે 1 લાખ રૂપિયા. એટલે આ 1 લાખ રૂપિયાનો જે ઇનફ્લો થયો તો એનો જ આઉટફ્લો થશે. આગળ જુઓ. In this case, the discount rate at which present value of cash inflow becomes equal to present value of cash outflow is explicit cost of reference share. એટલે આ કેસની અંદર આ લાખ રૂપિયાની વેલ્યુ અને આ લાખ રૂપિયાની વેલ્યુ એટલે કે ઇનફ્લોની પ્રેઝન્ટ વેલ્યુ અને આઉટફ્લોની પ્રેઝન્ટ વેલ્યુ જે ડિસ્કાઉન્ટ રેટે બે સેમ થઈ જાય that is known as explicit cost. Fine. And that's how actually explicit cost works out. Fine. આપણે જે છે એક્સપ્લિસિટ કોસ્ટ ડિસ્કસ કરી કમિંગ સેશનની અંદર આપણે એનું ફોર્મ્યુલા જે છે એ સમજવાનું છે. ધેન વી વિલ મૂવ ટુ ઇમ્પ્લિસિટ કોસ્ટ. ફાઇન, કારણ કે ઇમ્પ્લિસિટ કોસ્ટની અંદર ઘણું બધું જે છે એ સમજવાનું છે, બરાબર. તો એના વિશે ડિસ્કસ કરશું. પર્ટિક્યુલર આ સેશન માટે એક્સપ્લિસિટ કોસ્ટ સુધી રાખીએ. એનું ફોર્મ્યુલા કમિંગ સેશનની અંદર ડિસ્કસ કરશું. થેન્ક યુ સો મચ.